પેટ્રોલ અને ડીઝલના ભાવ આપણા દેશમાં અત્યારે કદાચ એની સૌથી મોંઘી સપાટીએ હશે. આ મોંઘવારી બહુ વધી રહી છે નહીં? ના, મોંઘવારી વધારવામાં આવી રહી છે. એટલે પેટ્રોલ ડીઝલ ભરાવતી વખતે જ્યારે આપણા ખીચામાંથી પૈસા નીકળે અને જ્યારે આપણે અટેન્ડન્ટને પૈસા આપીએ છીએ, તો એ પૈસામાંથી કોના ખીચામાં કેટલા પૈસા જાય છે એ તમારે સમજવું હોય ને તો ધ્યાનથી સાંભળજો. હું તમને એક વાત કહું. એક વાત કહું, આપનું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર. હવે 16 ડિસેમ્બર 2020 દિવસે મુંબઈમાં પેટ્રોલનો ભાવ 90 રૂપિયાને પાર પહોંચી ગયો હતો અને ડીઝલનો ભાવ 80 રૂપિયાને પાર પહોંચી ગયો ને એ કદાચ એની સૌથી મોંઘી સપાટી હશે. અગર એ આ વિડીયો તમે જુઓ છો ત્યાં સુધી એ સપાટી વટાઈ નહીં હોય તો પછી મને એક વસ્તુ સમજ નથી પડતી કે આ પેટ્રોલ ડીઝલ બને છે ક્રૂડ ઓઇલથી. આપણા દેશમાં ચાલે છે બ્રેન્ટ ક્રૂડ. તો આ બ્રેન્ટ ક્રૂડનો ભાવ 2012ના વર્ષમાં $122 પર બેરલ હતો, જે $9 પર બેરલ થઈ ગયો. એટલે આટલો ઘટ્યો એપ્રિલ મહિનામાં 2020માં, કારણ કે લોકડાઉન આવ્યું એટલે દુનિયાભરમાં પેટ્રોલની ખપત જ ના રહી. અને જે ભાવ વધ્યો બી ખરો, કારણ કે ડિમાન્ડ વધી લોકડાઉન જેમ જેમ ખુલ્યા એટલે, અને વધીને જાન્યુઆરી 2021નો આપણે ભાવ જોઈએ તો $54 પર બેરલ છે. પણ આ $54નો ભાવ બી 2012ના ભાવ કરતાં અડધા કરતાં પણ ઓછો છે. તો શું કામ પેટ્રોલ ડીઝલના ભાવ આટલા બધા વધી રહ્યા છે, અને શું કામ જ્યારે $9 ભાવ થયો ત્યારે પેટ્રોલ ડીઝલની કિંમત એકદમ જ ઘટીને તળિયે ના આવી ગઈ? આપણા ખિસ્સામાંથી તો એટલા જ પૈસા ગયા, કદાચ ધીમે ધીમે પેટ્રોલ ડીઝલના ભાવ સ્ટેડીલી આપણા દેશમાં વધી રહ્યા છે. હવે એ જો સમજવું હોય ને તો આપણે પેટ્રોલ ડીઝલનો હાલનો ભાવ સમજવો પડે. હાલનો ભાવ મને HP ની વેબસાઇટ ઉપરથી મળ્યો છે. પેટ્રોલ અને ડીઝલનો ભાવ, એનું આખું બાયફર્કેશન મને મળ્યું છે. એ આપણે સમજવું હોય ને તો એના માટે મારે તમને કહેવું પડે કઈ કઈ વસ્તુઓમાં આવે. તો સૌથી પહેલાં તો પેટ્રોલનો પોતાનો ભાવ આવે. એ પેટ્રોલનો ભાવ જે કેલ્ક્યુલેટ થાય છે એમાં ક્રૂડનો ભાવ ગણાય. ક્રૂડનો ભાવ ડોલરમાં છે એટલે રૂપિયા અને ડોલરનો એક્સચેન્જ રેટ પણ ગણાય. અને એ ક્રૂડ ઓઇલમાં, એ ફ્યુલમાં જે ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ હોય, જે ફ્રેટ ચાર્જ હોય, એ બી ગણાય. પછી એ ભાવમાં ઉમેરાય એક્સાઇઝ ડ્યુટી. એક્સાઇઝ ડ્યુટી એક કેન્દ્ર સરકારનો ટેક્સ છે. પછી એમાં ઉમેરાય ડીલરનું કમિશન. ડીલર જે ધંધો કરે છે, પેટ્રોલ પંપ ખોલીને બેઠા છે, એમને નફો તો કરવો પડે ને, એમનું કમિશન ઉમેરાય. આ બધાની ઉપર વેટ ઉમેરાય. જે વેટ કમિશનની ઉપર બી ઉમેરાય ને ફ્યુલના ભાવ ઉપર બી ઉમેરાય, એ વેટ જાય રાજ્ય સરકારને. આ બધા ખર્ચા છે. આ ખર્ચાના હિસાબે જાન્યુઆરી મહિનામાં દિલ્હીના મારે તમને ભાવ જણાવવા છે, જે આપણને HP માંથી માહિતી મળી છે. હવે એમાં સૌથી પહેલા હું તમને પેટ્રોલનો ભાવ જણાવવા માંગુ છું. પેટ્રોલમાં 1 લિટર ઇંધણનો ભાવ પહોંચતે, એટલે પેટ્રોલ પંપ સુધીનો ભાવ 27 રૂપિયા અને 75 પૈસા હતો. એમાં દરેક લીટરે એક્સાઇઝ ઉમેરાઈ 32 રૂપિયા અને 98 પૈસા. કમિશન થઈ ગયું ડીલરનું 1 લિટરનું 3 રૂપિયા અને 67 પૈસા. વેટ આમાં દિલ્હીમાં 30% વેટ લાગે છે. એ વેટ આપણે ગણીએ તો 19 રૂપિયા અને 32 પૈસા વેટ થયો, જેના લીધે પેટ્રોલના પર લિટરની કિંમત 83 રૂપિયા અને 71 પૈસા થઈ ગઈ 1 જાન્યુઆરીના દિવસે દિલ્હીમાં. એટલે પેટ્રોલની કિંમત છે ને એટલી ને એટલી 2 વખત ટેક્સમાં ઉમેરાઈ છે આમાં. એવી રીતે જ આપણે જો ડીઝલનો ભાવ જોઈએ ને તો 28 રૂપિયા અને 66 પૈસા પર લિટર ફ્યુલનો ભાવ થઈ ગયો પહોંચતે. એમાં એક્સાઇઝ ડ્યુટી ઉમેરાઈ 31 રૂપિયા અને 83 પૈસા. 2 રૂપિયા 53 પૈસા ડીલરનું માર્જિન છે. 10 રૂપિયા 85 પૈસા વેટ થઈ ગયો જે રાજ્ય સરકારને જાય, જેના લીધે ડીઝલનો 1 લિટરનો ભાવ થઈ ગયો દિલ્હીમાં 73 રૂપિયા અને 88 પૈસા. હવે આ એક્સાઇઝના ભાવ તમે જે જોયા ને, આ એક્સાઇઝના ભાવમાં મારે તમને એક વસ્તુ જણાવી છે કે વર્ષ 2014માં, એટલે હાલની જે સરકાર છે એ સરકાર આવી એની પહેલાંના જો એક્સાઇઝના ભાવ આપણે જોઈએ ને તો 2014માં પેટ્રોલ ઉપર એક્સાઇઝ હતી 9 રૂપિયા અને 48 પૈસા. એટલે હાલના ભાવ આપણે જોઈએ ને તો એ એક્સાઇઝના 3.5 ગણા ભાવ થઈ ગયા આશરે. ડીઝલની વાત કરીએ ને તો ડીઝલના 2014માં આ સાંભળવા જેવું છે, 1 લિટર ડીઝલ ઉપર 3 રૂપિયા અને 56 પૈસા એક્સાઇઝ લાગતી હતી, જે આજે 9 ગણી વધારી દેવામાં આવી છે. અને આજે એક્સાઇઝ વધી રહી છે ને, જ્યારે મેં તમને કીધું ને કે એપ્રિલમાં $9 ભાવ હતો ત્યારે જ હાઈએસ્ટ વધારવામાં આવી 10 રૂપિયા પેટ્રોલમાં અને 13 રૂપિયા ડીઝલમાં. આ 2020માં એક્સાઇઝ આટલી વધારવામાં આવી છે. એટલે જેમ જેમ બ્રેન્ટ ક્રૂડનો ભાવ ઉપર નીચે થાય છે ને, એનો ફાયદો તમારે કે મારા સુધી પહોંચતો નથી. કારણ કે જો અગર ક્રૂડનો ભાવ ઘટે છે ને તો એમાં એક્સાઇઝ વધારી દેવામાં આવે છે, જેનાથી સરકારને ફાયદો થાય છે, ટેક્સનો ફાયદો થાય છે, પણ નુકસાન તમને અને મને જ થાય છે. એટલે જો અગર આપણે 2014ના એક્સાઇઝના ભાવ પ્રમાણે આજે પેટ્રોલ ભરાવા જઈએ ને, અને એક્સાઇઝ 2014 પ્રમાણે આપણી જોડથી લેવામાં આવે, તો આજે પેટ્રોલની કિંમત પર લિટર 23.5 રૂપિયા ઓછી થઈ જાય અને ડીઝલની કિંમત પર લિટર 28.25 રૂપિયા ઓછી થઈ જાય. જો ઇંધણની કિંમત આટલી ઘટી જાય ને તો વિચારી લેજો આપણા દેશમાં બધી વસ્તુઓ જે ટ્રાન્સપોર્ટ ઉપર ચાલતી હોય એ બધી વસ્તુઓ કેટલી સસ્તી થઈ જાય.
પણ કશો વાંધો નહીં, હજુ હું તમને બીજા આંકડા કહું. બીજા આંકડા એ પ્રમાણે છે કે આપણા દેશમાં એક્સાઇઝ વધાર્યું ને, એના લીધે શું થયું કે દેશમાં ઈંધણની ખપત તો 10-20% ઘટી છે, પણ એની સામે એક્સાઇઝનું કલેક્શન આપણી સરકારે 48% વધારે કર્યું છે. એટલે આશરે 1,96,000થી પણ વધારે એક્સાઇઝ કલેક્ટ કર્યું છે આપણા દેશની સરકારે. હવે જ્યારે આ કોરોના વાયરસમાં ખર્ચો વધ્યો છે, એના માટે થઈને ટેક્સ વધારીને આપણી જોડેથી પેટ્રોલ ડીઝલ ઉપર આટલું બધું ટેક્સ લેવામાં આવે છે ને કે કોવિડમાં ખર્ચો કરવો પડશે ને એવું કહીને, ત્યારે મને નથી જોઈતું કે તમે પણ આ વસ્તુ સાંભળી લો કે હું બી સાંભળી લઉં. કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય, કોઈ પણ નેતા હોય, એ આપણને કહી જાય કે તમને અમે કોવિડની રસી મફતમાં આપી કે તમને અમે કોવિડનો ટેસ્ટ મફતમાં કરી આપ્યો. આ કોવિડની રસી, આ કોવિડનો ટેસ્ટ તમારા અને મારા ખીચામાંથી જાય છે જેટલી વખત આપણે પેટ્રોલ કે ડીઝલ પુરાઈએ છીએ. હવે આ સાંભળીને તમને થોડો તો આંચકો લાગ્યો હશે, પણ જતાં જતાં આજે મારો મૂડ એવો મસ્તી વાળો છે એટલે હું તમારી ઊંઘ થોડી ખરાબ કરીને જઈશ. બીજા થોડા દેશના પેટ્રોલના ભાવ મારે તમને કહેવા છે. તો વેનેઝુએલામાં 1 લિટર પેટ્રોલની કિંમત 1.47 રૂપિયા છે. ઈરાનમાં 1 લિટર પેટ્રોલની કિંમત 4.24 રૂપિયા છે. પછી આપણા પડોશી દેશોની વાત કરીએ તો પાકિસ્તાનમાં 46.29 રૂપિયા છે 1 લિટરનો ભાવ પેટ્રોલનો. પછી ચાઇનામાં 69.77 રૂપિયા ભાવ છે. પછી એવું નથી કે આપણા દેશમાં દુનિયાનું સૌથી મોંઘું પેટ્રોલ ડીઝલ છે, હાઈએસ્ટ ટેક્સ વસૂલવામાં આવે છે. આપણો નામ 110માં ક્રમે છે. આપણા કરતાં 109 દેશોમાં પેટ્રોલ ડીઝલ સસ્તું છે, પણ આપણા કરતાં મોંઘું પણ મળે છે બીજી ઘણી બધી જગ્યાએ. અને એમાં સૌથી મોંઘું અત્યારે હોંગકોંગમાં છે, જ્યાં આશરે 170 રૂપિયે 1 લિટર પેટ્રોલ ભરવામાં આવે છે. આશા રાખું છું આજનો એપિસોડ જોયા પછી તમને બી ખબર પડી ગઈ હશે કે ઈંધણ ભરાવતી વખતે આપણા ખીચામાંથી રૂપિયા કોના કોના ખીચામાં જાય છે. આ એપિસોડ જોયા પછી એ ક્યારે ના ભૂલતા કે તમે પણ દેશને આગળ લઈ જવામાં બહુ જ મોટું યોગદાન આપો છો. જ્યારે ઈંધણ ભરાવો છો ત્યારે 50% કરતાં વધુ તો ટેક્સીસ ચૂકવો છો. આ એપિસોડ તમને ગમ્યો છે, નવી માહિતી મળી છે તો બધાની જોડે શેર કરી દેજો. કોઈ પણ વસ્તુ શેર કરવી છે તો કમેન્ટ કરજો અને VTVGujarati.com જોવાનું ના ભૂલતા.